नमस्कार विद्यार्थी मित्रों, ज्ञान मंजरी विद्यापीठ महुआ वीडियो लेक्चर में आप सौनु हार्दिक स्वागत छे। तो विद्यार्थी मित्रों, आजे आपणे धोरण 12 कॉमर्स में विषय अर्थशास्त्र। तो विद्यार्थी मित्रों, आ विषय में आजे आपणे एक नवा चेप्टर नी शुरुआत करवानी छे। तो विद्यार्थी मित्रों, चेप्टर नंबर 11, पाठ नंबर आपणो 11, जेमा भारतीय अर्थतंत्र मा नूतन प्रश्न, आ पाठ विषे आजे आपणे अभ्यास नी शुरुआत करवानी छे। तो विद्यार्थी मित्रों, आ पाठ विषे संपूर्णपणे जानकारी मेळवता पहेला आ पाठ माथी आपणे कया कया टॉपिक एटले के कया कया मुद्दाओ विषे अभ्यास करवानो छे तेमना विषे सौप्रथम पहेला जानकारी मेळवी लईए अने त्यार बाद आ पाठनी आपणे शुरुआत करवानी छे। तो विद्यार्थी मित्रों, चेप्टर नंबर 11, भारतीय अर्थतंत्र में नूतन प्रश्नों, जेमा विद्यार्थी मित्रों आपणे स्थळांतरना कारणों, स्थळांतरनी असरो, शहरीकरण, जेमा शहरीकरणनो अर्थ, शहरीकरणनी असरो अने साथे साथे माळखागत सुविधाओ, आ त्रण मुख्य टॉपिक छे। ते टॉपिक विषे आपणे आ चेप्टरमां अभ्यास करवानो छे। तो विद्यार्थी मित्रों, खास करीने एक बाजु देशनो विकास, एक बाजु आपणुं अर्थतंत्र, આપણા અર્થતંત્રના વિકાસ માટે, દેશના વિકાસ માટે તમામ પ્રકારની સુવિધાઓ, જે માળખાગત સુવિધાઓ હોય, રૂઢિગત પરંપરાગત સુવિધાઓ હોય અને સાથે સાથે તમામ પ્રકારની સગવડોની આવશ્યક જરૂરિયાત ઊભી થાય છે। જો એમાં આપણે આગળ વધીએ તો દેશ વિકાસ કરી રહ્યો છે એવું જણાય આવે છે। તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને આપણે આપણા અર્થતંત્ર વિશે, ખાસ કરીને આપણો ભારતીય અર્થતંત્ર, આ અર્થતંત્ર વિશે પણ આપણે અભ્યાસ કરવાનો છે અને એ જ અર્થતંત્ર ઉપરથી આપણે જાણકારી મેળવવાની છે કે ખાસ કરીને શા માટે આપણો વિકાસ આટલો ઝડપથી થઈ રહ્યો છે, શા માટે દેશમાં અનેક પ્રકારની સુવિધાઓ, અનેક પ્રકારના વધારાઓ, અનેક પ્રકારની સગવડની અંદર વધારો થયો છે। તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ તમામ બાબતોની જાણકારી મેળવવા માટે સૌપ્રથમ પહેલા આ પાઠની શરૂઆત પ્રસ્તાવનાથી કરીએ અને એ જ પ્રસ્તાવનાની સાથે આપણે આપણું જે ભારતનું અર્થતંત્ર છે એ અર્થતંત્રની અંદર નૂતન પ્રશ્નો વિશે જાણકારી પણ મેળવતા જઈએ। તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રસ્તાવના વિશે અભ્યાસ કરીએ અને ત્યારથી જ આ ચેપ્ટરની આપણે શરૂઆત કરીએ। તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને 1991 પછી ઘણા બધા સુધારાઓ આવ્યા અને એ જ સુધારાની અંદર અનેક પરિવર્તનો પણ આવ્યા। તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને 1991 જે વર્ષ હતું તે વર્ષ પછી વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને ઘણા બધા સુધારાઓ થયા અને ઘણા બધા પરિવર્તન પણ આપણા ભારત દેશની અંદર આવ્યા। તો એ જ પરિવર્તનની સાથે ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકરણ પરિણામ અને પરિવર્તનના સ્વરૂપે આપણને જોવા મળ્યું, જેથી કરીને વિદ્યાર્થી મિત્રો આપણા ભારત દેશમાં 1991 પછી ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકરણ અપનાવવામાં આવ્યું, જેના કારણે વિદ્યાર્થી મિત્રો આપણું અર્થતંત્ર હતું, આપણા ભારત દેશનું અર્થતંત્ર હતું તેની કાયાપલટ કરવામાં આવી। કાયાપલટ અર્થતંત્રની એટલે કે આપણું જે અર્થતંત્ર નાજુક, નબળું,
અને મધ્યમ પરિસ્થિતિનું હતું તે જ અર્થતંત્રની પરિસ્થિતિની અંદર સુધારો થયો, જેને આપણે કાયાપલટ તરીકે ઓળખવામાં આવે છે. તો ટૂંકમાં 1991 પછી અનેક પ્રકારની ઔદ્યોગિક ક્રાંતિ, અનેક પ્રકારના વિકાસ, અનેક પ્રકારની સુવિધામાં વધારો, અનેક પ્રકારની સગવડમાં વધારો, અને એ જ વધારો અને સાથે સાથે 1991 પછી જે પરિવર્તન હતું, જે ફેરફાર આવ્યા, તે જ ફેરફારને કારણે ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકરણ અપનાવવામાં આવ્યું. અને આ જ પરિવર્તનને કારણે ભારતનું અર્થતંત્ર એક કાયાપલટ તરીકે જોવા મળ્યું. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને ભારતીય અર્થતંત્રની ગણના આજે આપણને ફાયદો થયો અને જે પરિવર્તન આવ્યું, ખાસ કરીને આ 3 પરિબળોના હિસાબે, તેના હિસાબે વિદ્યાર્થી મિત્રો, આપણું ભારતીય અર્થતંત્ર છે એ અર્થતંત્ર વિશ્વની અંદર સૌથી ઝડપથી વિકાસ કરતું અથવા તો વિકાસ પામી રહેલા અર્થતંત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે ઝડપથી વિકાસ કરવાની વાત આવે તો એ ઝડપથી વિકાસ કરવા માટે આપણું ભારતનું જે અર્થતંત્ર છે એ અર્થતંત્ર વિશ્વમાં સૌથી વધારે ઝડપથી વિકાસ પામી રહેલું અર્થતંત્ર છે. તો વિદ્યાર્થી મિત્રો, ઝડપથી વિકાસ પામવું, ઝડપથી આગળ વધવું, તો ઝડપથી વિકાસ પણ પામવું અને ઝડપથી આગળ પણ વધવું, એક પ્રગતિ કરવી, તો ભારતીય અર્થતંત્રની પ્રગતિમાં ખાસ કરીને શહેરીકરણ અને સ્થળાંતર એ પણ મુખ્ય જવાબદાર હતા. કારણ કે સ્થળાંતર અને શહેરીકરણને કારણે પણ ભારતીય અર્થતંત્રમાં ખાસ કરીને સૌથી વધારે વિકાસ પામ્યો. તો એવું પણ કહી શકાય કે શહેરીકરણ અને સ્થળાંતર આપણા અર્થતંત્રને એક અનમોલ, એક અવનવી, આપણે કહી ન શકીએ તેવી ભેટ અર્પણ કરેલી છે. તો આ તમામ શ્રેય શહેરીકરણ અને સ્થળાંતરને કારણે જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને માળખાગત સુવિધાઓ છે એ સુવિધાઓ અને જે સેવાઓ છે એ સેવા પણ અર્થતંત્રની અંદર એક ઉપયોગી છે. એટલા માટે વિદ્યાર્થી મિત્રો, આપણે જે ભારતીય અર્થતંત્ર છે ઝડપથી વિકાસ કરી રહ્યું છે, ઝડપથી પ્રગતિ કરી રહ્યું છે, અને વિશ્વની અંદર આપણું જ અર્થતંત્ર એવું છે કે જે સૌથી ઓછા સમયની અંદર સૌથી વધારે પ્રગતિ કરી રહ્યું છે, અને અત્યારે વર્તમાન સમયમાં આપણું અર્થતંત્ર ઘણું મજબૂત જોવા મળે છે. તો એ જ અર્થતંત્ર મજબૂત જોવા મળે છે તેની પાછળ ઘણી બધી ભેટો, એટલે કે ઘણા બધા ઉદારીકરણ, ખાનગીકરણ, વૈશ્વિકરણ આવા પરિવર્તનો અપનાવવામાં આવ્યા, અને સાથે સાથે શહેરીકરણ અને સ્થળાંતર આ બંને માધ્યમો દ્વારા, બંને પરિસ્થિતિના હિસાબે અર્થતંત્રમાં વિકાસ માટે એક અવનવી ભેટ પ્રદાન કરવામાં આવી. તો વિદ્યાર્થી મિત્રો, આપણા દેશના વિકાસ સાથે, આપણા દેશની સમૃદ્ધિની સાથે જે જોડાયેલા પરિબળો છે, જેવા કે સ્થળાંતર, શહેરીકરણ અને આંતરગત માળખાકીય સુવિધાઓ, તો ત્રણેય ક્ષેત્ર વિશે આપણે અભ્યાસ કરવાનો છે. અને એ જ અભ્યાસની અંદર આપણે આગળ વધીએ તો સૌ પ્રથમ પહેલાં સ્થળાંતર, અને એ જ સ્થળાંતરને કારણે તમામ પરિસ્થિતિમાં સુધારો આવ્યો છે, અને સુધારાનું શ્રેય આપણું અર્થતંત્ર મજબૂત બની રહ્યું છે. તો એ જ અર્થતંત્રને મજબૂત બનાવવા માટે જે સ્થળાંતર ખૂબ જ ઉપયોગી છે, એક અવનવી ભેટ પ્રદાન કરી છે, એ જ અવનવી ભેટ વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠની શરૂઆત કરતા
આપણે ખાસ કરીને આપણો જે અર્થતંત્ર છે એ અર્થતંત્રને મજબૂત બનાવવા માટે જે વિકાસ અને સમૃદ્ધિની સાથે જે ક્ષેત્રો જોડાયેલા છે તેવા જ ક્ષેત્રોનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ અને આ જ ક્ષેત્ર દ્વારા આપણું અર્થતંત્ર, આપણા દેશનો વિકાસ, આપણા દેશની પ્રગતિ, આપણા દેશની સમૃદ્ધિમાં વધારો થઈ રહ્યો છે. તો એ જ વધારો, એ જ પ્રગતિ કઈ કઈ રીતે થઈ રહેલી છે, કઈ કઈ સુવિધામાં કઈ કઈ રીતે વધારો થયો છે, સગવડમાં વધારો, આ તમામ પ્રશ્નોના જવાબ માટે નૂતન પ્રશ્નો. તો આ તમામ પ્રકારના નૂતન પ્રશ્નો માટે હવે આપણે સ્થળાંતર વિશે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, સ્થળાંતર, સ્થળનું સ્થળાંતર, તો વિદ્યાર્થી મિત્રો સ્થળાંતર શબ્દ ઉપરથી જે તમને ખ્યાલ આવી ગયો હશે અથવા તો થોડા ઘણા માહિતગાર બની ગયા હશો કે સ્થળાંતર એટલે શું, તો વિદ્યાર્થી મિત્રો સામાન્ય અર્થમાં કહીએ તો દેશમાં ઝડપથી વિકાસ થઈ રહ્યો છે, દેશની સમૃદ્ધિમાં આગળ વધી રહી છે, ત્યારે વિદ્યાર્થી મિત્રો લોકો માનવી પોતાની જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ, તમામ સેવાઓ, તમામ સગવડ અને તમામ સુવિધાઓ મેળવવા માટે એક સ્થળેથી બીજા સ્થળે અથવા તો આપણા સ્થળેથી દૂરના સ્થળે લાંબા સમય સુધી પોતે ત્યાં સ્થાયી વસવાટ કરે તો તેને સ્થળાંતર તરીકે ઓળખવામાં આવે છે. અને સ્થળાંતર વિદ્યાર્થી મિત્રો સમાજની અંદર પરિવાર, કુટુંબ, માનવી શા માટે કરે છે, કારણ કે વિદ્યાર્થી મિત્રો પોતાનો ઉદ્દેશ મહત્તમ આર્થિક પ્રવૃત્તિમાં જોડાય અને સારામાં સારી વળતર, સારામાં સારું વેતન મેળવવાના આશયથી દરેક પરિવારના સભ્યો, દરેક પરિવાર સ્થળાંતર કરવાનું વિચારતા હોય છે. તો એ જ સ્થળાંતરની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે જોયું કે કોઈ પણ માનવી અથવા તો કોઈ પણ વ્યક્તિ પોતાના સ્થળેથી, એટલે કે પોતે જ્યાં વસવાટ કરતો હોય તે સ્થળેથી બીજા નજીકના અથવા તો દૂરના સ્થળ ઉપર જઈ અને વસવાટ કરે ત્યાં કોઈ પણ પ્રકારનો ધંધો, નોકરી અથવા તો વ્યવસાય કરી અને પોતે આવક મેળવવાના હેતુથી તમામ પ્રકારની સુવિધાઓ, તમામ પ્રકારની સગવડ મેળવવાના ઉદ્દેશથી એક સ્થળેથી બીજા સ્થળે વસવાટ કરવા માટે જાય તો તેને સ્થળાંતર તરીકે ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે સ્થળાંતર કોને કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો દાખલા તરીકે આપણે એક ઉદાહરણ લઈએ અને એ જ ઉદાહરણ દ્વારા આપણે સ્થળાંતરને વિશેષ વ્યવસ્થિત રીતે સમજીએ. ધારો કે વિદ્યાર્થી મિત્રો એક પરિવાર અથવા તો એ પરિવારના જે સભ્યો છે, જે વ્યક્તિ છે, એ અત્યારે મહુવામાં વસવાટ કરે છે, પરંતુ પોતે એક વ્યવસાય માટે થઈ બીજા શહેરમાં, એટલે કે અમદાવાદમાં, બીજા રાજ્યમાં પણ જઈ શકે છે, પરંતુ આપણે અહીંયા અમદાવાદની વાત કરવાની છે કે અમદાવાદમાં જઈ એક વ્યવસાયની શરૂઆત કરે અને એ જ વ્યવસાયની સાથે પોતે ત્યાં સારામાં સારી સુવિધાઓ, સારામાં સારી સગવડ પણ પોતે પ્રાપ્ત કરે તેવા હેતુથી મહુવાથી દૂરના સ્થળે લાંબા સમય સુધી વસવાટ કરવા માટે જાય છે તો તેને સ્થળાંતર કર્યું કહેવાય. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સ્થળાંતર, જ્યારે આપણે જે સ્થળ ઉપર વસવાટ કરતા હોઈએ છીએ ત્યાં સુવિધા, સગવડ તેમજ ધંધો, રોજગારી, વ્યવસાય અને નોકરી, આ તમામ પરિસ્થિતિ છે એ યોગ્ય વ્યવસ્થામાં ન હોય અને આવી જ પરિસ્થિતિ બીજા દૂરના સ્થળ ઉપર સારામાં સારી હોય તો એ પરિસ્થિતિને પામવા માટે, તેમને મેળવવા માટે જે ફેરફાર થાય છે, જે સ્થળનું
फेरबदली थाय छे तेने स्थळांतर तरीके ओळखवामां आवे छे। तो विद्यार्थी मित्रों स्थळांतर विषे आपणे अभ्यास कर्यो अने ए ज अभ्यास उपरथी तमने ख्याल आवी गयो हशे के दरेक प्रकारनी માળખાકીય સુવિધાઓ મેળવવા માટે, દરેક પ્રકારની સગવડ મેળવવા માટે, સારામાં સારી નોકરી પ્રાપ્ત કરવા માટે, સારામાં સારો ધંધો કરવા માટે અને સારામાં સારો વ્યવસાય કરવા માટે જ્યારે વ્યક્તિ અથવા તો કુટુંબ એક સ્થળેથી બીજા સ્થળે લાંબા સમય સુધી સ્થાયી વસવાટ કરે તો તેને સ્થળાંતર તરીકે ઓળખવામાં આવે છે। તો વિદ્યાર્થી મિત્રો આ હતો સ્થળાંતરનો અર્થ અને એ જ સ્થળાંતરના અર્થ ઉપરથી હવે આપણે તેની જે વ્યાખ્યા છે એ વ્યાખ્યા આપણે જોવાની છે। સ્થળાંતરની વ્યાખ્યા તો કે જ્યારે વ્યક્તિ એક સ્થળેથી બીજા સ્થળે વતનથી દૂર દેશમાં અથવા તો વિદેશમાં નોકરી વ્યવસાય ધંધો કે વધુ સારું જીવન ધોરણ પ્રાપ્ત કરવા માટે કાયમી વસવાટ કરે છે ત્યારે તેને સ્થળાંતર તરીકે ઓળખવામાં આવે છે। તો વિદ્યાર્થી મિત્રો સ્થળાંતરની વ્યાખ્યાને આપણે બરાબર સમજીએ તો એ જ સ્થળાંતરની વ્યાખ્યા આપણે સમજીએ तो कि जारे कोई पण व्यक्ति छे ए व्यक्ति पोताना स्थले थी दूरना स्थले देश में एटले कि भारत देश नी अंदर कोई पण बीजू स्थल होय अमदावाद छे सूरत राजकोट छे आणंद छे वडोदरा छे आवा पण शहेरो अने विदेश में एटले के अमेरिका छे जापान छे इजरायल छे ऑस्ट्रेलिया छे रशिया छे नेपाल छे। तो विद्यार्थी मित्रों जारे कोई पण व्यक्ति दूरना स्थल उपर पछी देश में के विदेश में દૂરનું સ્થળ અથવા તો નજીકનું સ્થળ વિદેશ પણ હોઈ શકે અને આપણો દેશ પણ હોઈ શકે અને એ મુખ્ય ઉદ્દેશ ખાસ કરીને નોકરી ધંધો અને વ્યવસાય અને સારામાં સારું જીવન જીવવા માટે જે કાયમી વસવાટ કરે તેને સ્થળાંતર તરીકે ઓળખવામાં આવે છે। તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમામ પ્રકારની સુવિધાઓ તમામ પ્રકારની સગવડો અને સારામાં સારું વેતન મેળવવા માટે એટલે કે સારામાં સારી આવક મેળવવા માટે સારામાં સારું વળતર મેળવવા માટે જે ઉદ્દેશથી સ્થળ ફેરબદલ કરવામાં આવે છે તેને આપણે સ્થળાંતર તરીકે ઓળખવામાં આવે છે। તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે સ્થળાંતર વિશે માહિતી મેળવી અને તમને ખ્યાલ આવી ગયો હશે કે સ્થળાંતર કોને કહેવાય। તો વિદ્યાર્થી મિત્રો એ જ સ્થળાંતર ઉપરથી હવે આપણે તેના જે પ્રકારો છે એ પ્રકારો વિશે માહિતી મેળવવાની છે કારણ કે સ્થળાંતરના ઘણા બધા પ્રકારો છે અને એ તમામ પ્રકારોની અંદર સ્થળાંતર કેવી રીતે કઈ રીતે થાય છે તેમની જાણકારી મેળવવા માટે આપણે સ્થળાંતરના જે પ્રકારો છે એ પ્રકારો વિશે અભ્યાસ કરવાનો છે। તો વિદ્યાર્થી મિત્રો આ જ સ્થળાંતરના જે પ્રકારો છે એ પ્રકારોની સમજૂતી માટે આપણે દરેક પ્રકાર માટે અલગ અલગ ઉદાહરણ દ્વારા સમજૂતી મેળવશું જેથી કરીને તમને ખ્યાલ આવશે અને વધારે સમજૂતી અથવા તો માહિતી મળશે। તો વિદ્યાર્થી મિત્રો સૌ પ્રથમ પહેલાં આપણે સ્થળાંતરના જે પ્રકારો છે એ પ્રકારોની અંદર આપણને મુખ્ય બે પ્રકારો જોવા મળે છે એક તો સ્થળ આધારિત સ્થળાંતર અને બીજું કારણ આધારિત સ્થળાંતર। વિદ્યાર્થી મિત્રો એક સ્થળાંતર થાય છે જે સ્થળ આધારિત હોય છે અને બીજું સ્થળાંતર થાય છે એ કારણ આધારિત હોય છે। તો વિદ્યાર્થી મિત્રો સ્થળ આધારિત સ્થળાંતર જેમાં આપણે ખાસ કરીને બે
प्रकारों जोवा मळे छे अने ए बन्ने प्रकारों विषे आपणे उदाहरण साथे समझोती मेळवानी छे। तो विद्यार्थी मित्रों, स्थळ आधारित स्थळांतर खास करीने आपणी भौगोलिक सीमा अथवा तो भौगोलिक सीमानी बहार तेमने वटीने जे स्थळांतर थाय छे तेमने स्थळ आधारित स्थळांतर तरीके ओळखवामां आवे छे, जेनी अंदर आंतरिक स्थळांतर अने आंतरराष्ट्रीय स्थळांतर। तो विद्यार्थी मित्रों, स्थळ आधारित भौगोलिक दृष्टिए भौगोलिक सीमाओ वटीने अने भौगोलिक सीमानी अंदर त्याने त्याज जे स्थळांतर थाय छे ते स्थळांतरने स्थळ आधारित स्थळांतर तरीके ओळखવામાં આવે છે અને એ જ સ્થળાંતરની અંદર આપણને આંતરિક સ્થળાંતર અને આંતરરાષ્ટ્રીય સ્થળાંતર બંને પ્રકારો જોવા મળે છે। જેવી રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના ચેપ્ટરમાં વિદેશ વેપાર વિશે અભ્યાસ કર્યો હતો જેમાં આંતરિક વેપાર અને વિદેશ વેપાર, એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો આપણા સમાજની અંદર વસવાટ કરતા જે માનવી છે, જે વ્યક્તિ છે, જે કુટુંબ છે, આવા જ કુટુંબ, આવા જ વ્યક્તિ અને આવા જ માનવી જે પોતાની દરેક પ્રકારની જીવન જરૂરિયાતની વસ્તુઓ, સુવિધા, સગવડ, સારામાં સારી નોકરી, સારામાં સારો વ્યવસાય અને સારામાં સારો ધંધો કરવા માટે જ્યારે ભારતની અંદર જ સ્થળની ફેરબદલી કરે અથવા તો ભારતમાંથી બીજા દેશમાં સ્થળની ફેરબદલી કરે તો તેને સ્થળ આધારિત સ્થળાંતર તરીકે ઓળખવામાં આવે છે। એટલા માટે તેના બે પ્રકારો પાડવામાં આવ્યા છે, આંતરિક સ્થળાંતર અને આંતરરાષ્ટ્રીય સ્થળાંતર। તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ પહેલાં આપણે આંતરિક સ્થળાંતર કોને કહેવાય તેમના વિશે સમજૂતી મેળવીએ। તો વિદ્યાર્થી મિત્રો, આપણા દેશની જે ભૌગોલિક સીમા છે ને, આપણા ભારત દેશની જે ભૌગોલિક સીમા છે તે જ સીમામાં રહીને એક સ્થળેથી બીજા સ્થળે થતા સ્થળાંતરને આંતરિક સ્થળાંતર તરીકે ઓળખવામાં આવે છે। દાખલા તરીકે ગુજરાત રાજ્યમાંથી દેશના અન્ય રાજ્યો કે શહેરોમાં જઈ વસવાટ કરે તો દેશના અન્ય કોઈ પણ ભાગના લોકો ગુજરાતમાં આવી વસવાટ કરે તો તેને આંતરિક સ્થળાંતર તરીકે ઓળખવામાં આવે છે। તો વિદ્યાર્થી મિત્રો, ભારતમાં અને ભારતમાં જ રહે આપણી ભૌગોલિક સીમા છે, એ ભૌગોલિક સીમામાં રહીને જે સ્થળાંતર થાય છે તેને આંતરિક સ્થળાંતર તરીકે ઓળખવામાં આવે છે। દાખલા તરીકે વિદ્યાર્થી મિત્રો, ગુજરાત રાજ્યમાંથી આપણે બીજા કોઈ પણ રાજ્યમાં જઈએ તો તે રાજ્યની અંદર જઈ અને આપણે વસવાટ કરીએ તો તેને સ્થળાંતર કહેવાય, અને બીજા રાજ્યમાંથી આપણા રાજ્યની અંદર આવે તો તેને પણ સ્થળાંતર તરીકે જ ઓળખવામાં આવે છે। દાખલા તરીકે વિદ્યાર્થી મિત્રો, અમદાવાદ છે, અમદાવાદના એક વ્યક્તિ જે સારામાં સારું જીવન ધોરણ, સારામાં સારી નોકરી અથવા તો ધંધો અથવા તો વ્યવસાય, આમાંથી કોઈ પણ એકના આશય માટે અમદાવાદથી મુંબઈ આ સુવિધાઓ મેળવવા માટે સ્થળાંતર કરશે તો તેને આંતરિક સ્થળાંતર તરીકે ઓળખવામાં આવે છે। તો ટૂંકમાં વિદ્યાર્થી મિત્રો, આપણે એટલું કહી શકીએ, આંતરિક સ્થળાંતરને સમજવા માટે આપણે માત્ર ને માત્ર આટલું જ યાદ રાખવાનું છે કે આપણા દેશમાં જ વસવાટ કરતા લોકો તે જે સ્થળ ઉપર વસવાટ કરતા હોય તે સ્થળ છોડી અને બીજા સ્થળ ઉપર આવી તમામ પ્રકારની સુવિધાઓ મેળવવા માટે જતા હોય છે તો તે જે સ્થળની ફેરબદલી કરે છે તેને સ્થળાંતર, આંતરિક સ્થળાંતર તરીકે ઓળખવામાં આવે છે।
तो आवी रीते विद्यार्थी मित्रों स्थल आधारित आपने आंतरिक स्थलांतर पण जोवा मळे छे। घणा बधा व्यक्तिओ छे जे मोटू शहर होय मोटी मां मोटी सुविधाओं प्राप्त थती होय छे, जहाँ अनेक प्रकारनुं जीवन धोरण सारूँ होय छे, शिक्षण क्षेत्र होय छे, आरोग्यनुं क्षेत्र होय छे, के पछी तमाम प्रकारनी सुविधाओं ने लगती तबीबी सुविधाओं होय छे, वीजळीनी सुविधाओं होय छे, वाहन व्यवहारनी सुविधाओं सारामां सारी होय छे, जहाँ संपूर्णपणे विस्तारपूर्वक वातावरण फैलायेलू होय छे, तेवा वातावरण में जाए अने आपणे वसवाट करिए अने ए ज वसवाट आपणो जे उद्देश होय ए उद्देश ने पार पाडवा माटे करता होईए तो तेने आपणे आंतरिक स्थळांतर तरीके ओळखवामां आवे छे। अने ए ज प्रकारनी अंदर विद्यार्थी मित्रों हवे आपणे आंतरराष्ट्रीय स्थळांतर कोने कहेवाय, आंतरराष्ट्रीय पेलुं राष्ट्रीय ज हतुं आपणा देशने पूरतुं ज हतुं, अने हवे आपणे आंतरराष्ट्रीय स्थळांतर विषे अभ्यास करवानो छे। ज्यारे विद्यार्थी मित्रों एक देशमांथी बीजा देशमां वसवाट करवा माटे कोई व्यक्ति अथवा तो कोई कुटुंब स्थायी थाय छे तो तेवा स्थळांतरने आंतरराष्ट्रीय स्थळांतर तरीके ओळखवामां आवे छे। दाखला तरीके विद्यार्थी मित्रों गुजरात राज्यमांथी अमेरिका जवुं, अमेरिकाना नागरिको छे ए नागरिको भारतमां आवे, तो आवी रीते विद्यार्थी मित्रों अपना भारत देशना कोई पण नागरिक अने कोई पण कुटुंब विदेशमां जाय लांबा समय सुधी त्यां स्थायी वसवाट करे अने ए ज स्थायी वसवाटमां पोतानुं जीवन धोरण सुविधाओ सगवड तेमज नौकरी धंधो के व्यवसायमां सारामां सारी सुविधाओ प्राप्त करवा माटे एक देशमांथी बीजा देशनी अंदर वसवाट करवा माटे रहेवा माटे जाय तो तेने आपणे आंतरराष्ट्रीय स्थळांतर तरीके ओळखवामां आवे छे। विद्यार्थी मित्रों अपना भारत देशमांथी पण घणा बधा डॉक्टरो जे सारामां सारी पोतानी आवडत कला कौशल्य गुणवत्ता धरावता होय छे तेवा डॉक्टरो त्यां वसवाट करे छे अने पोताना द्वारा सारामां सारी सेवाओ त्यां आपी अने पोते एक सारामां सारो व्यवसाय करे छे। तो आवी रीते विद्यार्थी मित्रों विदेशमां पण घणी बधी सुविधाओ सारामां सारी मळती होय छे, तो ए ज सुविधा मेळवाना उद्देशथी एक देशमांथी बीजा देशमां वसवाट करवा माटे जता रहीए तो तेने आपणे आंतरराष्ट्रीय स्थळांतर तरीके ओळखवामां आवे छे। तो विद्यार्थी मित्रों अहींया आपणे स्थळ आधारित जे स्थळांतर हतुं ते स्थळांतरना बंने प्रकारो जेवा के आंतरिक स्थळांतर अने आंतरराष्ट्रीय स्थळांतर, विद्यार्थी मित्रों आ बंने स्थळांतर विषे आपणे अभ्यास कर्यो। जेवी रीते आपणे वेपार आंतरिक रीते अने आंतरराष्ट्रीय रीते करीए छे तेवी ज रीते लोको वसवाट एक स्थळेथी बीजा स्थळे अने एक स्थळेथी एटले के आपणा देशमांथी बीजा देशनी अंदर वसवाट करवा माटे जाय तो आवी रीते स्थळ आधारित स्थळांतर आपणने जोवा मळे छे। तो विद्यार्थी मित्रों हवे आपणे स्थळांतरना प्रकारोमां कारण एक एवुं स्थळांतर के जेनी पाछळ कारण जवाबदार छे, जेनी पाछळ स्थळ जवाबदार नथी कारण जवाबदार छे अने ए कारणने कारणे ए जे कारण छे ते कारणने कारणे आपणे स्थळांतर थाय छे। तो कारण आधारित स्थळांतरना पण बे प्रकारो जोवा मळे छे, एक आकर्षण स्थळांतर अने बीजू अपाकर्षण स्थळांतर। तो विद्यार्थी मित्रों आकर्षण अने अपाकर्षण स्थळांतर तो बंने प्रकारो विषे आपणे माहिती मेळवानी छे। तो विद्यार्थी मित्रों बंने प्रकारो आपणे जोया अने ए ज प्रकारोनी अंदर हवे आपणे आकर्षण स्थळांतर कोने कहेवाय तेना विषे माहिती मेळवानी छे।
तो आकर्षण स्थलांतर एटले शू? जारे कोई पण व्यक्ति कोई पण कारणसर शहरी जीवन पद्धति अने विविध सवलतोथी शहरी जीवन हुए छे ने विद्यार्थी मित्रों, ये गामडा करता अलग हुए छे। शहरी जीवन अन्य सुविधाओ सवलतो शहरी जीवन सुविधा अने सवलतो जोए अने कोई पण व्यक्ति आकर्षण उभू थई शके अथवा तो आकर्षण पामे त्यारे जे स्थलांतर थाय छे तेने आकर्षण स्थलांतर तरीके ओळखवामां आवे छे। खास करीने विद्यार्थी मित्रों, अद्यतन सुविधाओ मेळवा माटे पोताना वतनथी दूर जाए वसवाट करे त्यारे तेने आकर्षण स्थलांतर तरीके ओळखवामां आवे छे। दाखला तरीके विद्यार्थी मित्रों, गामडू अने शहर, ગામડાની અંદર જે સુવિધાઓ હોય છે તેની કરતાં સારામાં સારી સુવિધા, સૌથી વધારે સુવિધાઓ શહેરી વિસ્તારમાં જોવા મળે છે। તો શહેરની અંદર અનેક પ્રકારની અવનવી સુવિધાઓ, અનેક પ્રકારની અવનવી સગવડો અને સવલતો, આ તમામ સવલતો, તમામ સુવિધાઓ ગામડાના વિસ્તારો હોય છે ત્યાં જોવા મળતી નથી। એટલે શહેરમાં એક પ્રકારનું આકર્ષણ ઊભું થાય છે। વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને શહેરી વિસ્તારની અંદર જુદા જુદા વાહન વ્યવહાર, અલગ અલગ પ્રકારના વાહન વ્યવહાર આપણને જોવા મળે છે, સંદેશા વ્યવહાર આપણને જોવા મળે છે, સંદેશા વ્યવહાર માટેના પણ અલગ અલગ માધ્યમો જોવા મળે છે। અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, આપણને જે આધુનિક ટેકનોલોજી છે એ આધુનિક ટેકનોલોજી પણ જોવા મળે છે, પરંતુ સાથે સાથે જે શિક્ષણની સુવિધાઓ છે જે આપણા દેશના ઘડતર માટે જરૂરી છે, તેવું જ શિક્ષણ, આરોગ્યની સુવિધાઓ, વીજળીની સુવિધાઓ, તમામ તબીબી સગવડો પણ આવી જાય છે। તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, આ તમામ પ્રકારની સગવડો ગ્રામ્ય વિસ્તારમાં ઓછી જોવા મળે છે। તો આવી જ સગવડો અને આવી જ સુવિધાઓથી આકર્ષણ પામી ગામડાના લોકો અથવા તો નાના શહેરના લોકો મોટા શહેરની અંદર આવી તમામ પ્રકારની સુવિધાઓ મેળવવા માટે જાય તો તેને આકર્ષણ સ્થળાંતર તરીકે ઓળખવામાં આવે છે। તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, આકર્ષણની રીતે પણ આપણને સ્થળાંતર થતું જોવા મળે છે। આપણે વાત કરીએ મહુવાની, તો વિદ્યાર્થી મિત્રો, મહુવાના ઘણા બધા કુટુંબ, ઘણા બધા પરિવાર આપણા જ ભારત દેશની અંદર બીજા જે દૂરના સ્થળો જેવા કે અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, કચ્છ, ભુજ, આવી તમામ પ્રકારની જે પરિસ્થિતિ છે ત્યાં પોતાની પરિસ્થિતિની અંદર એક સારામાં સારા ઉદ્દેશથી સારામાં સારું જીવન અને સારામાં સારી આવક, વળતર અને નફો મેળવવા માટે જતા હોય છે, ત્યારે તેને આકર્ષણ સ્થળાંતર તરીકે ઓળખવામાં આવે છે। ટૂંકમાં વિદ્યાર્થી મિત્રો, એક એવું સ્થળ આપણી સામે દેખાતું હોય કે એ સ્થળને જોઈને આપણે આકર્ષણ, એ સ્થળને જોઈ કંઈક આકર્ષણ ઊભું થતું હોય, આપણે કેમ બજારમાં જઈએ અથવા તો કોઈ પણ સ્થળ ઉપર આપણે ગયા હોય તો એ સ્થળ ઉપર જઈ આપણને જોઈને કંઈક અદ્ભુત લાગે, નવીન લાગે, એવી જ રીતે અદ્ભુત અને નવીન વાતાવરણની અંદર આકર્ષણ ઊભું થાય અને એ જ આકર્ષણને પામવા માટે જ્યારે કોઈ પણ વ્યક્તિ અથવા તો કોઈ પણ કુટુંબ એક સ્થળેથી બીજા સ્થળે, દૂરના સ્થળે ત્યાં રહેવા માટે સ્થાયી વસવાટ કરે તો તેને આકર્ષણ સ્થળાંતર તરીકે ઓળખવામાં આવે છે। તો વિદ્યાર્થી મિત્રો, આકર્ષણ સ્થળાંતર કોને કહેવાય તેમના વિશે આપણે સમજૂતી મેળવી। હવે આપણે અપાકર્ષણ, અપાકર્ષણ સ્થળાંતર વિશે સમજવાનું છે। તો આ પ્રકાર પણ કારણ આધારિત સ્થળાંતરનો છે। તો કારણ આધારિત સ્થળાંતરમાં અપાકર્ષણ સ્થળાંતર કોને કહેવાય? અપાકર્ષણ સ્થળાંતર
પહેલામાં તો વિદ્યાર્થી મિત્રો અનેક પ્રકારની સુવિધાઓ અને અનેક પ્રકારની સગવડની અંદર સારામાં સારી પરિસ્થિતિને વાફેક નિમણૂક માટે જતા હતા, પરંતુ અપાકર્ષણ સ્થળાંતરમાં એવું જોવા મળશે નહીં. અપાકર્ષણ સ્થળાંતરની અંદર આપણે વાત કરીએ તો જ્યારે ગ્રામ્ય સમાજમાં વસવાટ કરતા લોકોને ધંધો વ્યવસાય કે નોકરી પૂરતા પ્રમાણમાં ન મળતા હોય ત્યારે આર્થિક પ્રવૃત્તિ કરવા માટે બીજા વિકલ્પ ન હોય ત્યારે અથવા તો અપૂરતા હોય ત્યારે, શિક્ષણની પૂરતી તકો ન હોય ત્યારે ફરજિયાતપણે શહેર તરફ ધકેલવું પડે છે, ત્યારે તેને અપાકર્ષણ સ્થળાંતર તરીકે ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, કારણ આની પાછળ જવાબદાર છે, અને એ જ કારણ પૂરતી સગવડ, પૂરતી સુવિધાઓ. અપૂરતી સગવડ અને અપૂરતી સુવિધાઓ જોવા મળે છે. તો ફરી એક વખત આપણે અપાકર્ષણ સ્થળાંતર કોને કહેવાય તેમના વિશે માહિતી મેળવીએ. તો ગામડાના લોકો, ગામડાના વ્યક્તિઓ જ્યારે એને પૂરતા પ્રમાણમાં કોઈ પણ પ્રકારનો ધંધો, વ્યવસાય અથવા તો નોકરી પ્રાપ્ત કરી શકતા નથી, ત્યાં આર્થિક પ્રવૃત્તિ કરવા માટે તેમની પાસે કોઈ જ વિકલ્પ નથી, તો એ જ વિકલ્પ માટે ગામડાના લોકો ફરજિયાતપણે શહેર તરફ જવું પડે છે, તેને અપાકર્ષણ સ્થળાંતર તરીકે ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, શહેરમાં નોકરીની તકો, વ્યવસાયની તકો અને ધંધાની તકો ગામડા કરતાં વધારે હોય છે, અને સાથે સાથે ગામડાની અંદર જે સુવિધાઓ અને જે સેવાઓ હોય છે તે સેવાઓ કરતાં શહેરી વિસ્તારમાં સૌથી વધારે સુવિધા અને સેવાઓ મળતી હોય છે. એટલા માટે ફરજિયાતપણે આર્થિક પ્રવૃત્તિ કરવા માટે, આવક મેળવવા માટે અને પોતાનું જીવન જરૂરિયાતની દરેક પ્રકારની સેવાઓ અને દરેક પ્રકારની વસ્તુઓ પાછળ જે ખર્ચ કરવા માટે આર્થિક પ્રવૃત્તિ જરૂરી છે, એ જ આર્થિક પ્રવૃત્તિ કરવા માટે ફરજિયાતપણે ગામડામાંથી શહેરમાં ફરજિયાત ધકેલાવવું પડે, તેને અપાકર્ષણ સ્થળાંતર તરીકે ઓળખવામાં આવે છે. આમ પણ વિદ્યાર્થી મિત્રો, આપણે શહેરની વાત કરીએ તો શહેરમાં અનેક પ્રકારની આધુનિક ટેકનોલોજી ધરાવતી, શિક્ષણની સુવિધા આપતી શાળાઓ, સંસ્થાઓ જોવા મળે છે, જે ગામડામાં હોતી નથી. પછી શહેરમાં સારામાં સારા દવાખાના, જે તબીબી સેવાઓ, આરોગ્યની સેવાઓ આપતા હોય છે તેવા દવાખાના પણ સારામાં સારા જોવા મળે છે. સેવાની અંદર વાત કરીએ તો વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, બેંક, ખાનગી અને સરકારી ક્ષેત્રની જોવા મળતી હોય છે, જ્યારે ગામડાના વિસ્તારોમાં આ તમામ સુવિધાઓ ઓછા પ્રમાણમાં અથવા તો નહિવંત પ્રમાણમાં હોય છે. એટલા માટે આવી તમામ પ્રકારની સુવિધાઓ અને તમામ પ્રકારની આર્થિક પ્રવૃત્તિઓ કરવા માટે ફરજિયાતપણે સ્થળની ફેરબદલી કરવામાં આવે, એટલે કે એક સ્થળેથી બીજા સ્થળે ફરજિયાતપણે જવું પડે કામ કરવા માટે, તો તેને અપાકર્ષણ સ્થળાંતર તરીકે ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે સ્થળાંતર વિશે અભ્યાસ કર્યો, અને એ જ અભ્યાસ ઉપરથી સ્થળાંતર કોને કહેવાય, સ્થળાંતરના પ્રકારો કેવા કેવા જોવા મળે છે, શા માટે લોકો અને કુટુંબ બંને સ્થળાંતરો કરે છે, આ તમામ કારણો પણ આપણે જોયા. તો વિદ્યાર્થી મિત્રો, આકર્ષણ સ્થળાંતર અને અપાકર્ષણ સ્થળાંતર બંને માટે આપણે એવું કહી શકીએ કે એક સ્થળાંતર જે આકર્ષણ સ્થળાંતર છે તેમાં વ્યક્તિ
राजी खुशी थी स्थलांतर करे छे। ज्यारे अपाकर्षण स्थल में ज्यारे पोतानो आर्थिक रीते नबळो वर्ग होय गामडामां वधु सारा प्रमाण में जीवननी विकल्पनी गैरहाजरी होय त्यारे फरजियातपणे शहेरनी अंदर धकेलाय छे। तो विद्यार्थी मित्रों हालनो अभ्यास आपणे अहींया सुधी राखीए छीए अने आज अभ्यास द्वारा तमने स्थळांतर शा माटे थाय छे, स्थळांतरनो अर्थ, स्थळांतरना प्रकारो, देशना विकास माटे शुं जरूरी छे आ तमाम प्रकारनी माहिती आपणे मेळवी। तो विद्यार्थी मित्रों हालनो अभ्यास आपणे अहींया सुधी राखीए छीए अने हवे पछीना आगळना लेक्चरमां आज स्थळांतरना जे कारणो छे ए कारणो विशे अभ्यास करीशुं। तो विद्यार्थी मित्रों आजना वीडियो लेक्चरना माध्यमने आजे आपणे जे अभ्यास कर्यो छे ते अभ्यास ने अंतर्गत तमने जे प्रश्न आपवामां आवे ते प्रश्नना जवाब तमारे मने लखी मोकली आपवाना रहेशे। तो विद्यार्थी मित्रों स्थळांतरनो अर्थ आपी स्थळांतरना प्रकारो विस्तारपूर्वक जणावो। तो विद्यार्थी मित्रों एक ज प्रश्न छे अने आ प्रश्ननो जवाब तमारे मने विस्तारपूर्वक लखी मोकली आपवानो छे। तो विद्यार्थी मित्रों हालनो अभ्यास आपणे अहींया सुधी राखीए।